મિત્રો જય માતાજી, જય શ્રી કૃષ્ણ। કેમ છો મિત્રો? મજામાં ને? આશા કરું છું કે તમે બધા મજામાં હશો। મિત્રો આજે એકવાર પછી આપણે આવી ગયા છીએ પ્રમુખ સ્વામી મહારાજ જન્મ શતાબ્દી મહોત્સવનો ત્રીજો ભાગ લઈને। તો મિત્રો આજનો વિડીયો નાના બાળકો માટે ખાસ થવાનો છે, કારણ કે તમને પ્રમુખ સ્વામી મહારાજ નગરમાં 17 એકરમાં ફેલાયેલી બાળનગરીનો વ્યૂ આજે આપણે બતાવવાના છીએ। તો મિત્રો આજનો વિડીયો તમને ખૂબ જ ગમશે અને આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવશે। મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। અને હા મિત્રો, તમે આજનો વિડીયો નાના બાળકોને જરૂર બતાવજો, કારણ કે આજનો વિડીયો નાના બાળકો ઉપર જ થવાનો છે અને અહીંયા તમને નાના બાળકો માટે ખૂબસૂરત નજારો જોવા મળશે। એવું કહેવામાં આવે કે નાના બાળકો માટે આ સુંદર મજાની સપનોની દુનિયા છે। તો મિત્રો તમે શક્ય હોય તો આજનો વિડીયો તમને અહીંયાનો બતાવજો અને તમારાથી શક્ય બને તો તમને એકવાર જરૂર પ્રમુખ સ્વામી મહારાજ નગરમાં ફરવા માટે લાવજો। તો ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ। મિત્રો તમે જેવા જ બાળનગરીમાં અંદર આવો છો ત્યાં તમને શ્રવણ અને તેના આદરના માતા પિતાનું સુંદર દ્રશ્ય દેખાશે। મિત્રો આ દ્રશ્ય દ્વારા તમને સમજાવવામાં આવે છે કે જેમ શ્રવણે તેના આદરના માતા પિતાની આજ્ઞાનું પાલન કરીને તેમને 4 ધામની યાત્રા કરાવી હતી, તે સુંદર દ્રશ્ય દ્વારા તમને સમજાવવામાં આવે છે કે મિત્રો તમે નાના બાળકોને એવા ગુણ આપો કે તે સર્વની આજ્ઞાનું પાલન કરે। તો મિત્રો જોઈ શકો છો કે આ કેટલું સુંદર દ્રશ્ય છે। તો મિત્રો આ બાળનગરીમાં આવા તો ઘણા બધા સુંદર સુંદર દ્રશ્યો આવેલા છે, તો ચાલો આપણે ત્યાં પણ જઈશું। તમે વિડીયોમાં બના રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ। મિત્રો તમે બાળનગરીમાં સુંદર આવી રેલગાડીનું દ્રશ્ય દેખાશે, જેમાં તમને નાના બાળકોને કેવી રીતે સંસ્કાર આપવા, કેવી રીતે સારા સારા ગુણ આપવા તેનું સુંદર દ્રશ્ય આ ટ્રેનમાં તમને જોવા મળશે। તો ચાલો મિત્રો, આપણે અહીંયાનો પણ સંપૂર્ણ વ્યૂ જોઈશું અને સંપૂર્ણ માહિતી લઈશું। તો ચાલો મિત્રો। મિત્રો અહીંયા તમને શાંતિલાલના જીવનકાળ દરમિયાન સંપૂર્ણ વ્યૂ અહીંયા જોવા મળે છે। મિત્રો શાંતિલાલે તેમને જીવનકાળ દરમિયાન કેવી પરિસ્થિતિનો અને કેવી મુશ્કેલીઓનો સામનો કર્યો હતો તે અહીંયા દર્શાવવામાં આવે છે। તો મિત્રો ચાલો આપણે અહીંયાનો પણ વ્યૂ જોઈશું। તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ।
मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। इस तरीके का सैल्यूट जिन्होंने सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है कर दो यार।